છોટાઉદેપુર જિલ્લાના અતિ અંતરિયાળ વિસ્તારમાં આવેલ કુંડા અને આસપાસના ગામમાં જંગલની જમીન બાબતે વિવાદ સર્જાયો છે. ખેડૂતો અને વન વિભાગના અધિકારી વચ્ચે આ વિવાદ છે, જે મામલે ખેડૂતો નસવાડી મામલતદારને રજૂઆત કરી છે. 2006 વન અધિકાર અધિનિયમ હેઠળ ગામના ખેડૂતો જમીન ખેડી રહ્યા છે. વન વિભાગ દ્વારા આ ખેડૂતોના જમીનમાં નવા રોપા રોપવા માટે ખાડા ખોદવાનું કામ શરૂ કર્યું, જેને તાત્કાલિક અટકાવવા માટે ખેડૂતો માંગ કરી રહ્યા છે. જ્યાં સુધી ખેડૂતોના દાવા અરજીના નિકાલ ન થાય ત્યાં સુધી જમીન ઉપર કબજો ખેડૂતો રહેશે તેમ અગાઉ નક્કી કરવામાં આવ્યું હતું, પણ અચાનક જ વન વિભાગ આ જંગલ જમીનમાં કબજો જમાવવા માટેની તજવીજ હાથ ધરતા ખેડૂતો રોષે ભરાયા છે. કુંડા ગામ અને કુંડા ગામના ખેડૂતોએ વન અધિકાર અધિનિયમ 2006 નીચે જંગલના જમીન મેળવવા માટે દાવાઓ પણ કરેલા છે અને દાવાઓ હાલની તારીખમાં પેન્ડિંગ હાલતમાં હોય જંગલના અધિકારીઓએ પોતાની મનમાની કરીને અને ગુજરાત હાઈકોર્ટના અમદાવાદી 2013નો જે હુકમ છે એ હુકમ અનુસાર એ કોઈ પણ આદિવાસી ખેડૂતોના દાવા પેન્ડિંગ હોય એમને તમે ખેતી કરતા રોકી શકતા નથી. અમારે મેઇન પ્રશ્ન છે કે પેન્ટિંગ દાવાઓ છે, અમારી બાપદાદાથી ખેડતા આવેલા જમીનનો પ્રશ્ન છે, એ અમને હકથી મળે અને ફોરેસ્ટ ખાતો અમને હેરાન ના કરે અને સરકાર આપે તો આપવાની છે પણ ફોરેસ્ટ ખાતો અમને હેરાન કરે છે. અને મારા ગામની અંદર બાજુના ગામમાં કુંડા ગામે હમણાં 2 દિવસની અંદર ખાડા ખોદાયા હતા, એટલે આવો અન્યાય ના કરે, અમે બાપદાદાથી ખેડતા આવેલા છે. વૃક્ષરોપવા માટે ખાડા કરે છે તો પછી અમને ખૂબ દુઃખ થાય છે કે જે જમીન બાપદાદાથી ખેડતા આવ્યા છે, જે અમારી સાથે જે છીનવાઈ જાય તો અમે કેવી રીતના જિંદગી જીવીશું, જે અમારો પરિવાર પણ ક્યાં જઈને જીવશે. એ અમારી ખાસ એ વિનંતી છે કે જે વન અધિકારી જે ડાયરેક્ટ ગામની મુલાકાત લીધા વગર ડાયરેક્ટ જો જમીનમાં ખાડા ખોદતી હોય તો એના માટે અમે ખૂબ વિરોધ કરી રહ્યા છીએ. અને આ જે પ્રવૃત્તિ છે તે ગેરકાયદેસર એટલા માટે છે કે 2012માં છે તો કેન્દ્ર સરકારનો એક પરિપત્ર છે કે વન અધિકાર કાયદો 2006 હેઠળ જેટલા દાવાઓ દાખલ થયા છે એ નિયમ નંબર 12 અને 13 એ મુજબ જ્યાં સુધી એ દાવાનો પૂરેપૂરો નિકાલ ના થાય ત્યાં સુધી કોઈને હટાવી ના શકાય. બીજું, 2013માં આ નિયમના આધારે જ ગુજરાત નામદાર હાઈકોર્ટે મનાઈ હુકમ પણ આપેલો છે કે ગુજરાતના 1,28,668 જે પેન્ડિંગ દાવાઓ છે એ તમામ દાવાઓનું સ્ટેટસ કો રાખવું, અને સ્ટેટસ કો મતલબ એ કે લોકો ખેડતા હોય તો એમને હેરાન નહીં કરવા અને ત્યાંથી હટાવવા નહીં. સુરત પોલીસે નકલી નોટ છાપ